Swasti Shri Ganesha.
कृष्णात् परम् किमपि तत्त्वमहं न जाने। कृष्णात्त्वदीयपदपङ्कज पञ्जरां देहि अद्येव मे विशतु मानसराज हंस। प्राण प्रयाण समये कफवात पित्ते कंठावरो घनविधो स्मरणं कुतस्ते। श्रीद्वारिकाधीश श्री श्याम सुंदरी अमने महाराणी की जय। श्री वल्लभादीश की रामचंद्र भगवान की जय। श्री बाल कृष्ण भगवान की जय। श्री सदगुरु भगवान की जय। ओम नमः पार्वती पदये हरे कृष्ण हरे कृष्ण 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 हरे Oh,
सच्चिदानंद रूपाय विश्वोत्प्रत्यादि हेतवे तापत्रय विनाशाय श्रीकृष्णाय वयम् वासनात वासुदेवस्य वासितं भुवनत्रयं सर्वभूतनिवासोऽसि श्रीवासुदेव नमो नमः। नमो व्यास विशाल बुद्धे हुल्लारविन्दायत पत्र नेत्रम् येन त्वया भारत तैल पूर्ण प्रज्वालितो ज्ञानमय प्रदीप यं प्रव्रजन्तमनुपेतमपेत कृत्यं द्वैपायनो विरह कातराजुहां पुत्रेति तन्मयतया तर्वोभिनेदु तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि। योऽन्तः प्रवेश्य मम वाचमिमां प्रसुप्तां सञ्जीवयत्यखिलशक्तिधरस्वदाम्ना अन्यास्वहस्तचरणश्रवणत्वकादिन् प्राणान्नमो भगवते पुरुषाय तोभ्यम् वसुदेवसुतं देवं कंसचाणमर्दनम् देवकी परमानन्दं कृष्णं वन्दे जगद्गुरुं। गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वर गुरु साक्षात् परब्रह्म तस्मै श्री गुरवे नमः। तस्मै श्री गुरवे नमः। तस्मै श्री गुरवे सदगुरु भगवान की जय। शीश मुकुट कटिकांचनी
कर मुरली उर मा शीस मुकुट कटिकांचनी कर सो सदा बिहारी हिला लाल देह लाली लसे व्रज देह दानव दलन जय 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 कपिसु या देवी सर्वभूतेषु मातृरूपेण संस्थिता नमस्तस्ये या देवी सर्वभूतेषु वाणी रूपेण संस्थिता नमस्तस्ये नमो जातेर्दृशिवा तनुर्घोरा पापकाशिनी तया नस्तन्वा संतमया गिरिशंता विचाकशी भागवत भगवान की जय श्री व्यास नारायण भगवान की जय श्री सुखदेव जी महाराज की श्री परीक्षित जी महाराज की जय श्री सत्पुराणी महाराज की जय श्री सुरापुरा बापा की जय सतीय की जय कुर्याराय की जय ओम नमः पार्वती पदये हर हर महादेव
नंदनंदन जसोदानंदन कृष्ण परमात्मा सभी के हृदय में विराजित मेरे इष्ट देव को दंडवत करके स्वागतम सुस्वागतम अखिल नियंता परमात्मा ने प्रणाम करी हजार दिवस त्या जेनी छत्र छाया में बैठा छे बापा ने सतिया ने प्रणाम करी कथाना जेना आंगणे छे एवा निमित्त मात्र यजमान परिवार गोरक्ष्य परिवार निमंत्रण ने मान बापी इन पधारेला सब कोई एमना स्नेहीजनो प्रियजनो आचार्यगण स्वर उपासको अने इलेक्ट्रॉनिक साधनों नी सेवा आपता तमाम भाइयों नानी मोटी सेवाओं करता तमाम युवानों आगामना आगेवानों आगा आ नगरना प्रजाजनों बालको अब सब कोई ने सवारना सुप्रभात जय श्री कृष्ण आजना अंतिम चरण नी कथा ने आगळ वधावू ए पेला काल मने सांजे समाचार मळ्या हूँ आई थी जारे गयो त्यारे આપણા જ ગામનો યુવાન જે આશાસ્પદ હતો અને અહીંયા સેવા પણ એ આપતા ગામ એટલે આખું પરિવાર કહેવાય અને આપણા પરિવારમાં આ જે ઘટના થઈ છે કાલ અચાનક કુટુંબ ઉપર એક જે વજ્રઘાત આવ્યો છે એ ભાઈ મહેશભાઈનું મહેશભાઈ એમનું કાલે દુઃખદ અવસાન થયું આપણે સૌ પરિવારજનો સૌને એક દુઃખ છે એક વેદના છે કે જે અઘટિત બન્યું ફરી કહું આપણને તો બધું અઘટિત લાગે બાકી તો ઈશ્વરને બધું નિર્માણ હોય છે એ પ્રમાણે જ બધું થતું હોય છે અત્યારે ઉત્તરાયણનો સમય ચાલે છ મહિના દક્ષિણ્યાન હોય છે અને ઉત્તરાયણમાં જેમનું મૃત્યુ થાય એ સદગતિ પામે છે આવું મહાભારત કહે છે એટલે તો દાદા ઉત્તરાયણની રાહ જોતા હતા એમને આત્માને પરમાત્મા સદગતિ આપે
અને આ આટલા દિવસ ત્યાં જે કઈ કથા ચાલે છે એમાંનું થોડું પુણ્ય આપણે જે કઈ અહીં નામ કીર્તન કરીએ એમનું પુણ્ય આપણે એમને પણ અર્પણ કરીએ છીએ કે પરમાત્મા એમના આત્માને સદગતિ આપે. નામ કીર્તનથી જ સદગતિ થાય છે. એક મિનિટ માટે આપણે સૌ એ આત્માની સદગતિ માટે પ્રાર્થના કરશું અને પછી કથાના દોરને આગળ લઈશું. ઓ શાંતિ શાંતિ શાંતિ. ગીતાનું સૂત્ર છે કે ઈશ્વર જે કરે એ સારા માટે કરે, જે કરે છે એ ભલા માટે કરે છે. મતલબ કે ઈશ્વરને ખબર હશે કે કદાચ આ કથા અહીંયા ગામમાં થશે તો આ ઘટના ઘટવાની હતી. જાણ્યું તો જાનકી નાથે, જાણ્યું નહોતું એમને, એને તો જાણ્યું તું, જાણ્યું તું જાનકી નાથે સવારે શું થવાનું. કારણ કે નાના ગામમાં જ્યારે કોઈ આવી ઘટના ઘટે ત્યારે સૌ બધા જ ને એક દુઃખ હોય છે. આ તો ભગવત કાર્ય કહેવાય, છતાં પણ આપણને એમ થાય કે ત્યાં એટલું મોટું આવું દુઃખ હોય ને આપણે કાર્ય સહેજ સંકોચ તો થાય જ. જો કે ભગવદીય કાર્યમાં કોઈ પણ પછી હોય એમાં કોઈ પેલું નથી, છતાં પણ કદાચ આવું હશે ઈશ્વરને ખબર હશે અને એટલે તો અહીંયા કરાવી હશે. નિર્માણ હોય છે દરેક, આપણી દ્રષ્ટિ એટલી હોતી નથી એથી આપણે એમ કહીએ કે આ આમ થયું ને આમ થયું ને આમ થયું. પરમાત્માની કોઈ ને કોઈ જે કે નિર્માણ હોય એમાં એની વિશાળ દ્રષ્ટિ હોય છે, આપણે સમજાય નહીં એમાં આપણો દોષ છે. આજના અંતિમ દોરની આ કથાને આજે કથા વિરામ તરફ જાય છે ત્યારે કેટલા સમય તા રાહ જોતા હતા, ક્યારે આવે ક્યારે આવે ક્યારે આવે. હજુ તો એમ થાય કે હજી કાલે જ બધા ભેગા થયા હતા. આઠ દિવસ કેમ વહી ગયા ખબર પડી? જીવનના સારા દિવસો છે ને જલ્દી વીતી જાય છે, દુઃખના દિવસો જલ્દી જતા નથી. પણ દુઃખમાં જ્યારે બધા ભેગા થઈ જાય ત્યારે એક આશરો મળી જાય છે. ભગવાન રામનો જન્મોત્સવ થયો ત્યારે એક મહિનો રાત છે કે દિવસ કોઈને ખબર જ નથી, કેમ વીતી ગયો કઈ ખબર નથી. અત્યારે આઠ દિવસ કેમ વહી ગયા કઈ ખબર નથી. અને એક બે દી બાકી હોય ત્યાંથી એમ બસ હવે તો આજનો દિવસ, હવે કાલનો દિવસ, કાલનો દિવસ, કાલ છેલ્લો દિવસ. અને કે બધાને થાય આ સહજ અનુભવ જ્યારે પ્રેમની અનુભૂતિ થાય ને ત્યારે પડઘા વાયગા કરે આપણને. જલ્દી જલ્દી વેલા જાગી જાય પછી ખબર પડે કે લે આજ ક્યાં કથા છે, આજ તો કઈ પૂજામાં જવાનું નથી. મે હું પ્રેમ રોગી મેરી કોઈ દવા કરાવો, મે હું પ્રેમ રોગી
આ કથા છે ને, મને તમને પ્રેમ રોગી બનાવી દે, પ્રેમી બનાવી દે, કથા હળવા કરી દે છે, કથા ભાર વિનાના કરી દે છે. અને આ કથા થઈ એટલે હવે આપણે ત્યાં મહાપુરુષો એમ કહે કે છેલ્લું કાર્ય, બધું શ્રાદ્ધ કર્યા પછી જો ન થાય ત્યારે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કરવું. મહાત્મ્યની કથામાં જોયું આપણે કે સૂર્યનારાયણ કહેલું આ વચન છે, ગોકર્ણ મહારાજને કહ્યું તમે શ્રીમદ ભાગવત કથા કરો. અને સનત કુમારો છે નારદજીને કથા કરી. એકવી પેઢી ઉતરી જાય છે, સાત માતૃપક્ષ, સાત પિતૃપક્ષ, સાત મોસાળ પક્ષ, 21 પેઢી તરી જાય છે. શ્રદ્ધાનો વિષય છે તો પુરાવાની શી જરૂર, આ બધું શ્રદ્ધાનો વિષય છે. હવે બધી જ મનનું જે કઈ હોય ને બધું કાઢી નાખજો. સર્વ પિતૃઓની, અને પિતૃઓની મુક્તિ થાય એનો એનો એક જ તમને હું પુરાવો આપું, તમે પ્રત્યક્ષ કે કોઈ વિઘ્ન વગર જો આવું કાર્ય પૂરું થાય તો એનો અર્થ એ છે કે એમને મુક્તિ થઈ ગઈ છે. ઠીક છે, કોઈ વિઘ્ન ના આવે, કોઈ અડચણ નહીં. નહી તો હાથ દિવસ કઈ હું બે દિવસ ભાયું ભાયું બધા ભેગા ન બેહે, લગ્ન પ્રસંગ હોય ને તોય બાધી પડે. ઘરે તો બાધી પડે ઠીક, પણ જાન લઈને જાય ન્યાય બાધી પડે. કથાનો જ આ એક મહાત્મ્ય છે કે સૌને નજીક લાવી દીધા. હજુ પણ જો કઈ ગાંઠો બંધાયેલ હોય તો છોડી નાખજો. આ બાપાએ એક પરિવારને બધાને એક પરિ, જેમ મુસલમાન લોકો છે એક થાળામાં ખાય, બધા એક જ થાળીમાં ખાય, અને આપણા બધાની થાળી અલગ અલગ હોય. છોકરાની થાળીમાં માય ન ખાય. લો, એક પંગતમાં બેસાડ્યા છે. અને આપણા વડીલો હંમેશા એવું જ ઈચ્છે કે બધા એક તાતડે બંધાઈ રહે, હરમેશ બધા સૌ સાથ. હા, એક વ્યવહારની દ્રષ્ટિએ સૌ અલગ અલગ હોય, વ્યવસ્થાને માટે બરાબર છે. પણ હવે કોઈ કોઈના મોઢા જો કદા, જો કે છે જ નહીં આ પરિવારમાં, નહીતર આવું કાર્ય ન થાય. પણ છતાંય જો હજી પણ આવી કંઈ ગાંઠો હોય ના, આપણે ગાંઠો બહુ વાળી, હવે ગાંઠો છોડવાની વાત છે. હાથ ગાંઠ તૂટી છે, હવે ગાંઠ છોડી નાખજો. કથા પૂરતા બોલતા થઈ ગયા તો હવે કાયમ માટે થઈને સૌને જય શ્રી કૃષ્ણ કરતા રહેજો. હવે કોની સાથે બોલવું ન બોલવું યાર, જીવન કેટલું જીવવું છે, કેટલું જીવવાનું, પ્રેમથી ન જીવીએ બધા. જાના હે રહેના નહીં મરના વિશ્વ વિશ, દો દિન કે લીએ તુમ મત ભૂલો જગદીશ. બોયલું ચાયલું હવે માફ કરજો, અને રખના મહેરબાની. નારાયણ સ્વામી નું આ ભજન છે. ખેલ કર ખેલ કર ખેલ કરી લે, આ ખેલ છે. હવે બોયલું ચાલ્યું માફ કરજો. મોટાઓ નાનાઓને કદાચ કઈ ભૂલ થઈ ગઈ હોય તો આજ તો ઠીક, પણ કાયમ માટે થઈને એને માફ કરતા શીખી જાજો. માફ કરી દો, થઈ ગઈ. સૌ એકબીજા એકબીજાને હૃદય લગાવીએ. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વહેલા આવજો. બસ, નિત્ય બધાને જય શ્રી કૃષ્ણ કરી.
અને પછી છે ને અજોભાઈ, જે આ બધું થાય છે ને એ લાંબા જે બધા વ્યવહારો ને બધું થાય ને એમાં પછી આવું બધા હકડકડ થાય. એના કરતા જય શ્રી કૃષ્ણ નો વ્યવહાર રાખવો, સારું કાર્ય હોય પહોંચી જાવ, નીકળી જાવ, સલાહ સૂચન એને હોવને જેમ કરવું એમ કરે, સૌની બુદ્ધિ અનુસાર મતિયાર અનુસાર સૌ કરે છે. અને આપણા વડીલો એટલે જ કહેતા કે લાંબા લાંબા આ બધા સંબંધો હોય ને એમાં પછી આવું બધું બહુ થાય, આમ ન કર્યું ને આમ ન કર્યું ને આમ ન કર્યું. એને કેવું હોય તો કે, ન કેવું કઈ નહીં, આપણે કેવું છે કેવાનું, આપણે કંકોત્રી નહોતી નહોતી કઈ નહીં, ન લખી કઈ નહીં, આપણે લખવી લખી નાખો આવશે ને. બહુ બહુ માં જમ એક બે ત્રણ તાણા જમી જશે, બીજું શું કરવાના. પણ એને ક્યારેક તો એમ થશે કે હું ન બોલાવતો તોય મને બોલાવ્યો. ઘણા તો વડવાઓના એના નામ કાઢી નાખે, શું કામ યાર, આપણે આપણા પેઢીના નામ આપણે શું કામ કાઢીએ. બોયલું ચાલ્યું, હવે માફ કરજો, રખના મહેરબાની. હા હમ પંછી, આપણે બધા પંખીઓ છીએ સાહેબ, ઉડી જાહુ હો ના માળા એમને પડ્યા રહેવાના, માળા ખાલી કરી કરી નીકળી જવાના. આ એક દુનિયાનો દસ્તુર છે. તો કથા નિર્વિઘ્ને પણ એ પૂરી થાય છે, એનો અર્થ પિતૃઓ સર્વત્ર તૃપ્ત છે. સૌને આહવાન કરી અને સાતે દિવસ એમની સાથે તો, પણ આપણે પણ ફરી કહું કે હવે આપણે આપણો મોક્ષ કરવાનો છે. ભાગ્યશાળી છે કે આપણે બધાએ ફોટામાં બેસીને કથા નથી સાંભળી, સન્મુખ બેસીને કથા સાંભળી. બસ એથી કઈ હવે કઈ કદાચ કઈ માનતા હોય કઈ હોય બધું છોડી નાખજો. આ બધું અહીંયા પૂરું થઈ ગયું છે, બસ હવે નવેસરથી નવો દોર પાછો. પરિવાર આખાની ઈચ્છા હતી, આ ઠાકોરજીએ પૂરી કરી છે. આવો કથામાં આગળ વધીએ અને હવે તો બધું પૂરું કરીને જ ઊભું થવું છે. હવે બધું પૂરું કરીને હવે ઉતરવું નથી. તમે બેસો ને બધા, હે તમે વહી નહીં જાવ ને, અને તમે વહી જાવ છો ને મને ખબર જ હોય, અમે તો 83મી કથા છે, એટલા માટે તો હું હનુમાનજીને બોલાવું છું. હનુમાનજીને પહેલા દિવસે, પછી રામકથા હોય કૃષ્ણ કથા હોય, અને મારા ગુરુદેવનો આદેશ કે હનુમાનને કથા સંભળાવી, હું ઈષ્ટને કથા, મારા કૃષ્ણને કથા સંભળાવું છું, આ ભાવથી કથા કરવી. એથી હું તમારા હૃદયમાં બેઠેલા પરમાત્માને કથા કરી રહ્યો છું, એને સંભળાવું છું, મારા હનુમાનને કથા સંભળાવું છું. કદાચ તમે વહી જાઓ ને તોય મને કઈ ફિકર નથી, હું છું, મારો હનુમાન છે, અને આ બધા પાથરણા વાળા તો બેહવાના જ છે, એ તો ક્યાં જવાના સાહેબ. પણ આજની આ છેલ્લું સેશન એટલે વળી પાછું જવું આવવું બધું આખો એક પાછો દોર તૂટી જાય, એટલે આજ મેં પરિવારની પણ થોડી મંજૂરી લીધી છે. વ્યાસપીઠને નહીતર મંજૂરી કોઈની હોય નહીં, નીચે ઉતરું ત્યારે લઈ લઉં છું. બાકી વ્યાસપીઠનો તો હંમેશા આ દેશને આદેશ થયો છે, એક વ્યાસપીઠ જ એવી કે આદેશ કરી શકે છે, બાકી કોઈ પીઠ ક્યાં આદેશ, અને કરે તો ક્યાં કોઈ માને. આ તમે પૂજન કર્યું છે એ કોઈ વ્યક્તિનું નથી કર્યું, આપણી પરંપરાનું, વ્યાસનું, સુખદેવનું પૂજન કર્યું છે. આપણી પરંપરાનું, બ્રાહ્મણ કુળનું પૂજન કર્યું, અહીં વ્યક્તિની વાત નથી. એટલે
બહુ મોડું નહીં કર, પણ થોડું થાય, હા એ તો કહી દો. પણ મેં એટલે કીધું, મેં પૂછ્યું, મને કે ના ના આજ કાંઈ ઉપાધિ નથી, આજ બધાને ફરાળ છે, આજે તો મહાપ્રભુજીનું પ્રાગટ્ય દિવસ છે, એ પણ આપણા માટે એક સારું છે કે વચ્ચે મહાપ્રભુજીનો આજ પ્રાગટ્ય દિન આવી ગયો. જ્યાં જ્યાં મહાપ્રભુજીની બેઠક છે ત્યાં ત્યાં એમણે ભાગવત કરેલું. હા, આજે એ પાવનો દિવસ છે મહાપ્રભુજીનું, ચંપારણ્યમાં જ્યાં એમનું પ્રાગટ્ય થયું. જ્યારે લોકો અજ્ઞાન રૂપી અંધકારમાં હતા અને એ વખતે મહાપ્રભુજીનું પ્રાગટ્ય થયું છે, શ્રી વલ્લભાધીશ કી શ્યામ સુંદરી મને મહારાણી કી જય. તો એ મહાપ્રભુજીના જન્મની સૌને વધાઈ સાથે આવો હવેની કથાઓ છે તો બધી વિરહી કથા છે. જ્યાં પ્રેમ હોય ત્યાં વિરહ હોય છે. અગિયાર વર્ષ અને 52 દિવસ સુધી વ્રજવાસીઓ એવા પ્રેમમાં બંધાઈ ગયા, બહુ હસીએ એટલે પછી રડવાનું જ છે, એ પાકું જ છે. અમે એટલું હિસા કે દૂમો ભરીને અમે રડી પડ્યા. કૃષ્ણ કથા વિરહની કથા છે અને એમાંય 10મ સ્કંદ ગોપીઓનો વિરહ છે, વ્રજવાસીઓનો વિરહ છે. ભગવાને શરદ ઋતુમાં રાસ રમાડ્યો છે ગોપીઓને. જ્યારે શરદ ઋતુ આવી છે ત્યારે અને ભગવાને જે રાસ રમાડ્યો છે એ ખુલ્લા મેદાનમાં છે. કોઈ નાના એવા મેદાનમાં કે હોલમાં કે આ વસ્તુ નથી થઈ. આકાશમાં દેવતાઓ હતા, વેણુ જ્યારે વગાડી છે, જે અધિકારી ગોપી હતી એ દોડતી દોડતી આવી છે. વેણુ વગાડી ત્યારે બધા જ બ્રજવાસીઓ નથી આવ્યા એમાંથી. સુખદેવજી કહે છે, રાજન આ ભગવાને જ્યારે અને ભગવાન જ્યારે રાસલીલા કરી ત્યારે કેટલા 11 વર્ષના હતા. હવે 11 વર્ષનું બાળક હોય એને કામ શું છે એ શું ખબર પડે. અગિયાર વર્ષના બાળકમાં હજી કામવૃત્તિ ન હોય. કૃષ્ણ 11 વર્ષના હતા જ્યારે રાસ રચાયો ત્યારે. રાસ એટલે પ્રત્યેક ઇન્દ્રિયો રાસેશ્વરમાં જે લીન થઈ ગઈ એ રાસ. આમાં અનેક ગોપીઓ છે, કોઈ કોઈ નિત્ય સિદ્ધા ગોપીઓ છે, કોઈ સાધન સિદ્ધા ગોપીઓ છે, કોઈ શ્રુતિ રૂપા ગોપી છે, ઋષિ રૂપા ગોપીઓ છે. જે ઋષિઓ તપ કરતા કરતા ભગવાનને ન મેળવી શક્યા એટલે પછી ગોપી રૂપ ધારણ કરીને આવ્યા છે.
વેદના મંત્રો જ્યારે ભગવાનને ન પામી શક્યા ત્યારે ગોપી બનીને આવ્યા. કારણ કે વેદ એટલે વાણી છે, વાણીથી જ ઈશ્વર મળે, ઈશ્વરને એને એને પામી ન શકાય. આવી અનેક ગોપીઓ છે. રામ જન્મની કેટલીક ક્ષુદ્ર જાતિની ગોપીઓ, એ જાતિની જે ક્ષુદ્ર જાતિની સ્ત્રીઓ છે એ પણ ગોપીઓ થઈને આવી છે. અને રાસલીલાનું તો રામા અવતારમાં રિહર્સલ થઈ ગયું છે, રાસ ધ્યાન રમાઈ ગયું છે. અન્ય રામાયણમાં ઉલ્લેખ આવે છે કે ભગવાન રામ રાજા થયા પછી અનેક વર્ષો સુધી એમણે યાત્રાઓ કરી છે. ત્યારે ભગવાનનું રૂપ જોઈને અનેક જે ક્ષુદ્ર જાતિની સ્ત્રીઓ છે આકર્ષાણી છે. ભગવાનને કહે અમે તમારી સાથે, તમે અમારી સાથે રાસ રમો. ત્યારે ભગવાને કહ્યું ભાઈ અત્યારે તો મને મારી મર્યાદા છે, પણ અત્યારે હવે પછી હું જ્યારે કૃષ્ણ અવતાર ધારણ કરીશ ત્યારે તમે ગોપી બનીને આવશો અને એ વખતે હું તમારી સાથે રાસ રમીશ. ભગવાન ગાયો ચરાવે છે. ગાયો ચરાવતા ચરાવતા એકવાર વનમાં આવ્યા છે, ભૂખ લાગી છે. ગોપ બાળકોને કહ્યું કે ભાઈ એટલામાં જો આપણે તો સાંભળ્યું ઘણા બ્રાહ્મણો ઋષિમુનિઓ અહીંયા રહે છે, તપ કરે છે, કંઈક થોડુંક મારા માટે થઈને જમવાનું લાવો ને. ગોપ બાળકો બાજુમાં જ બ્રાહ્મણો યજ્ઞ વિધિ કરતા હતા ત્યાં ગયા છે. ત્યાં જઈને કીધું કે ભાઈ બાપજી હજુ તો આમ ગયા છે ને કઈ બોલે ત્યારે એક દોર્યો દોર્યો આ અવાજ છે એમની પત્નીઓ એ સાંભળ્યો છે. એટલે આમ દરવાજો જરા ખોલીને જોયું એટલે કીધું કે તમે એક આમ આમ પાછળથી આવો. ગોપ બાળકો આમ પાછળના દરવાજોથી શું છે? અરે કઈ નહીં, ભગવાન ગાયો ચરાવવા આવ્યા છે ને એમને ભૂખ લાગી છે, અમે ભોજન માટે થઈને થોડું લેવા કહ્યું, પરમાત્મા માટે થઈને આવ્યા છીએ. પણ અમારા એ તમારા બાપા તો એવા જ છે, હા એ એ ક્રોધી જ છે. એ હાલો હું તમને, ઋષિ પત્નીઓ હતી જે બ્રાહ્મણની પત્નીઓ હતી એમણે ભગવાન માટે ભોજન આપ્યું છે. આ એ જ બ્રાહ્મણ પત્નીઓ છે જે ગયા જન્મમાં ક્ષુદ્ર જાતિની સ્ત્રીઓ હતી, ભગવાનને ભોજન માટે કહે છે. ત્યારે સબરીબાઈના બોર એ તો એક જ વાર એને ખાધા છે ભગવાને, હા. બાકી ભગવાને અન્ય રામાયણોમાં એવું મળ્યું છે કે ભગવાને જ્યાં ત્યાં ખાધું નથી. એણે કહ્યું કે ભાઈ અત્યારે મારી મર્યાદાઓ પાડવાનું હોય છે એટલે અત્યારે તો હું તમારા ઘરનું નહીં ખાઉં, પણ હવે પછી જ્યારે હું કૃષ્ણ અવતાર ધારણ કરીશ ત્યારે તમે બ્રાહ્મણ સ્ત્રીમાં બ્રાહ્મણ કુળમાં તમારો અવતાર થશે, આ તમારી ઈચ્છા હું ત્યારે પૂર્ણ કરીશ. એથી આજે એ બ્રાહ્મણ જે કન્યાઓ છે, જે બ્રાહ્મણ પત્નીઓ છે, એ જે આપે છે ગયા જન્મની જ ગોપીઓ હતી. ગયા જન્મમાં જે જે આશા રહી ગઈ છે ભગવાને આ કૃષ્ણ જન્મમાં એ ગોપીઓની પૂરી કરી છે. ભગવાને ગોપીઓને વચન આપેલું કે હું જ્યારે શરદ ઋતુ આવશે આવશે ને ત્યારે હું તમને રાસ રમાડું. ગોપીઓની ઈચ્છા હતી કે કૃષ્ણની સાથે અમારું મિલન થાય. ભગવાને આજે બંસી જ્યારે વગાડી છે ત્યારે જે અધિકારી ગોપીઓ હતી એ સાંભળી સાંભળીને આવી છે. આજે પરમાત્મા એવા સમયે મળ્યા છે
કે ગોપીઓ દેહ ભાન ભૂલીને આવી છે. ભગવાને ગોપીઓની સાથે આજે પંચ મહાભૂતનું શરીર છે એની સાથે રાસ નથી રહ્યો. ગોપીઓના આત્મા છે એ મહા આત્માની સાથે મળ્યો છે, આજ રાસ છે. અને કૃષ્ણ જો ન મળે તો ગોપીઓ કૃષ્ણ વિરહમાં જીવી ન શકે. યુવાન ગોપીઓ છે, આનો અર્થ કે યુવાનીમાં ભગવાનને ભજી લેવા જોઈએ, યુવાનીમાં ભગવાનને પ્રેમ કરી લેવો જોઈએ. અને અમે તમે આમ જુઓ કે ફૂલઝાડ હોય તો ફૂલ છે, બધા ફૂલ છે ભગવાન સુધી નથી પહોંચી શકતા. કોઈ એમને કરમાઈને પડી જાય છે, કોઈ પવન આવે અને એ થપાટમાં ક્યાંય ને ક્યાંય ઉડીને વહી જાય છે, કોઈ પૂજા કામમાં કામ આવે છે તો ક્યાંક એ જ ફૂલો છે મૃતદેહની ઉપર હાર બનીને જાય છે. આ ફૂલ છે એનો ગુરુ છે પૂજારી કે પછી માળી. એ માળી એના એક એક ફૂલ ઉતારે, ફૂલ ઉતારીને માળા બનાવે, અથવા તો પૂજારી જે છે એ ફૂલ ઉતારી અને એ જે ભાગ, અને ફૂલ બધા જ નથી આવતા, એમાં કોઈ જે સારા ખીલેલા ફૂલ હોય એ ભગવાનને અર્પણ કરે છે. એમાંય ભાગ્યશાળી જે જે ફૂલ હોય ને એ જ એના હાથમાં આવે છે, એ ઠાકોરજીના ચરણમાં જાય છે. એમ બધા જ ભક્તિ નથી કરી શકતા. ઈશ્વર જેટલાને છૂટી છૂટીને બોલાવે છે ને એ જ ભક્તિ કરે છે, પણ આપણે પ્રયાસ જરૂર કરવો પડે. છોડ થાય, કળીઓ બેસે, ખીલે, ખીલા પછી પણ તાપે સહન કરે, વરસાદ પણ સહન કરે, શરદી પણ સહન કરે, આટલું તપ કરે ત્યારે ભાગ્યશાળી હોય એવા ફૂલ ભગવાન સુધી પહોંચે છે. બાકી તો કોઈ શિંગારમાં કે વા કોઈ ત્યાં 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 ત્યાં. યુવા ગોપીઓ છે, એથી યુવાવસ્થામાં ભક્તિ કરવી જોઈએ. કરમાયેલા ફૂલ ભગવાન નથી ગમતા. અને એક ક્યારે છે ને કડીઓ છે ને ઉતારીને ભગવાનને, ભગવાન હા માળા બને ઠીક છે, આપણે ત્યાં ડોલરની હમણાં સિઝન આવશે, ડોલરની એના ફૂલ છે એના કડીઓની માળા હોય, બાકી અધ ફૂલ ખીલું ન હોય ને એ ભગવાનને ન ચડાવવું જોઈએ. થોડી છોડની પણ શોભા છે, આપણે ફૂલ ખીલું ન ખીલું ફટ દેને ઉતારી લઈએ, ફટ દેને ઉતારી લઈએ. પણ તમે જરા યાર, મેં કાલે પણ કીધું હતું કે આપણે ક્યાંક ગયા હોય ને, તમે એને પૂછો તો ખરા એને કેટલું સિંચન કરીને આમ પાણી પાઈ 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 અને છોડવાનું મોટા કીરા હોય. તુલસીનો તો એક છોડ બેનો ક્યાંય ન રહેવા દે, કાંઈ જોયો નથી ને ઉપાડ્યો નથી. પણ બધું કંઈ મંદિરોમાં હોય બધું આપણા માટે જ નથી હોતું, થોડું મંદિર માટે તો રહેવા દો. એના ફૂલ છે પૂજારી ને એના પૂજા માટે આપણે ફૂલ લઈ તો ન જાય, પણ ઉલટાના હોય ત્યાંથી ઉતાર અને ઉતારીને ચડાવીએ તો વાંધો નહીં, બાકી હા આમને સૂંઘીને નાખી દઈએ. જ્યાં ત્યાં જે તે વસ્તુ લઈ ન લેવી જોઈએ, પૂછીને લેવી જોઈએ. આવું કરે છે મને અનુભવ છે એટલે હું તમને કહું છું. અમારે ત્રણ ચાર દિવસે પાણી આવે અને મને ઝાડવા પ્રત્યેનો તો બહુ પહેલેથી પ્રેમ, મારે ઝઘડો કરવો પડે તો મારે બે પાંચ વાર તો ઝઘડા થયા છે. કોઈ મને વૃક્ષની ડાળી કાપે તો એ મને ન ગમે. વૃક્ષ વાવો, આજે આ વૃક્ષ કપાઈ ગયા ને, ભગવાન વૃંદાવનમાં છે, વનમાં રહે છે,
વૃક્ષ વાવી ન શકીએ તો કઈ નહીં, પણ કમસે કમ એને તોડી તો ન લઈ. આજે પર્યાવરણ જો શુદ્ધ કરવું છે તો વૃક્ષો વાવીએ. દરેકના ઘરમાં, એક એક આંગણામાં, ગામમાં એક એક આપણે વૃક્ષ વાવીએ. ડોંગરે બાપા જયારે જીવિત હતા ને એ વખતે દુષ્કાળ પડ્યો. પછી તો બાપાને કોઈ કીધું, બાપા તમે પ્રાર્થના કરો ને ઠાકોરજીને કે વરસાદ વરસાવે. ત્યારે બાપાએ એક વાત કહેલી કે હું તો ભગવાનને પ્રાર્થના કરીશ, પણ તમે બધા પણ એક એક વૃક્ષ વન કરો, વૃક્ષો વાવો. અને એ વખતે જબરજસ્ત આખું અભિયાન ચાલ્યું, ઘણા અનેક વૃક્ષ વનો થયા. અને બાપા તો ડોંગરે બાપા એટલે તો આમ એની સાક્ષાત કૃષ્ણ સ્વરૂપ, એ જે ભક્તિ કરતા ને એ જે એની તપસ્યા ને બધું. એક ધોતી પહેરી હોય એ ગોઠણ સુધી ધોતી ને ઉપર ખાલી ઉપર, અને આંખ તો બહુ ભાગ્યશાળી હોય ને એને જ મળે, બાકી એની આંખ તો કોઈને આપતા નહીં. આંખ આપવા જેવો કોણ છે કૃષ્ણ સિવાય? આંખ આપતા જ નહીં, લગભગ દ્રષ્ટિ બહુ ઊંચી ન હોય, નીચે બેસ નીચે જ જોઈ લે જપ કરતા. અને એ વર્ષે પછી વરસાદ પણ સારો થયો. દાદાએ અનેક નથી ઉપનો કર્યા છે ના, કેટલા ઉપનો કર્યા દાદાએ. હું તાલાળમ બે ત્રણ ઉપનો કર્યા છે, હું ત્યાં ગયેલો છું. આ મહાપુરુષો બહુ પ્રયાસ કરી ગયા, ઓછો પ્રયાસ નથી કર્યો દાદાએ. લોકોને કમસે કમ ત્રિસંધ્યા તો કરતા કરી દીધા છે, પણ બ્રાહ્મણો કરે છે ને તમે કરો છો ને, સંધ્યામાં ફેર છે. તમે ત્રણ વાર ઈશ્વરને યાદ કરો છો, અને અમારી સંધ્યા છે ને તમે જે દાદાએ સંધ્યા, કારણ કે એ પણ બ્રાહ્મણ હતા એટલે એવી જ સંધ્યા દીધી કે જે બધા કરી શકે, બાકી અમારી બ્રાહ્મણોની અને આ જે ત્રિસંધ્યા છે એમાં ફેર છે. અમારે ગાયત્રી ઉપાસના હોય છે, ગાયત્રી ત્રણેય કાળે અલગ અલગ સ્વરૂપે છે. ત્રિસંધ્યા કરો છો દાદાએ આપેલી છે, એમાં કોઈ બીજું કાર્ય નથી. ત્રણ વાર ભગવાનને યાદ કરીને ભોજન કરવું. પણ અમે જે સંધ્યા કરીએ છીએ એમાં તો બધી ક્રિયાઓ હોય છે, આચમનથી લઈને શિખા બાંધવી, આસન ધારણ કરવું, પ્રાણાયામ કરવો, ગાયત્રીનું આહવાન કરવું, ઉપસ્થાન આવે, જપ કરવાનું. અમે અમારી બ્રાહ્મણો એની વૈદિક મંત્ર, પણ આપણે સૌ પણ ભગવાનને કમસે કમ ત્રણ વાર યાદ કરીએ. એટલે તો ભગવાન જ્યારે કૃષ્ણ રાત્રે 12 વાગે આવ્યા છે, રામ છે બપોરે મધ્યે 12 વાગે આવ્યા, કારણ કે આ બે સમય એવો છે ના, કામાંધ બને છે જીવ અને એ ભૂખથી વ્યાકુળ થાય છે, બે ટાઈમ એવા હોય છે. ભગવાનને યુવાપુર યુવાની આપવી જોઈએ, વૃદ્ધાવસ્થા નહીં. યુવાન જે ગોપીઓ છે બધી દોડતી દોડતી આવી છે. માનુ ભગવાને વેણું વગાડી એની વાસનાઓનું હરણ કરી લીધું. વસ્ત્રહરણની કથા શું છે? કઈ ભગવાન કઈક સ્ત્રીઓના વસ્ત્ર હરે, વાસનારૂપી ભગવાને એનું વસ્ત્ર હર્યું છે. અને હાથમાં દિવસે જેનું મૃત્યુ હોય તક્ષકથી, અને જેની સામે મૃત્યુ દેખાતું હોય, હવે એને કઈ આવા આવા કોઈના વસ્ત્રહરણની કથાઓ? સુખદેવજી કહે, એક વૈરાગ્યવાન ભગવાન શિવ સ્વરૂપ સુખદેવજી કઈ આવી વાતો કરી. પણ લોકોને છે ને જેને અવળા જ અર્થ કરવા, એને શું કરવું? આપણી ગુજરાતી ભાષા જેવી છે કે એના અવળા બહુ ડબલ અર્થ બહુ થાય. ભગવાને વાસના રૂપી વસ્ત્ર હર્યા છે.
અને ગોપીઓને ઠપકો આપ્યો છે કે તીર્થ છે ને તીર્થમાં નિર્વસ્ત્ર થઈને સ્નાન ન કરાય. જે જે ગોપીઓ એ બંસી સાંભળી હતી એ ભગવાનની પાસે આવી છે. ભગવાને પ્રથમ તો બે ભંગ કર્યા, એક ઇન્દ્રભંગ, ઇન્દ્રનો માનભંગ. અને જ્યારે ભગવાન કૃષ્ણ પરમાત્માએ ગિરિરાજને ધારણ કર્યા ને વ્રજવાસીઓની સૌની રક્ષા કરી ને ત્યારે બધાને થોડું મનમાં શંકા થઈ હતી. પેલા તો હતું કે આ કૃષ્ણ કોઈ, હવે એમ થયું કે આ કોઈ સામાન્ય નથી. નહી તો કેવળ એક નંદનો દીકરો માનતા હતા, પણ આ કોઈ સામાન્ય નથી કે એક 7 વર્ષની ઉંમર હતી ને એ વખતે ગિરિરાજજીને ધારણ કર્યા ત્યારે. હવે લોકોને થયું કે નહીં, આમાં કંઈ આ કોઈ સામાન્ય નથી, આ કૃષ્ણ જેને આપણા સખા માનીએ છીએ. પછી તો એકાદશીનું એકવાર જાત્રાએ નીકળ્યા છે નંદજી, એકાદશી આવી, એકાદશીનું વ્રત કર્યું, યમના કિનારે રહ્યા છે, રાત્રે જાગરણ કર્યું છે, સવારે નંદજીને થયું કે બ્રહ્મ મુહૂર્ત થઈ ગયું છે. યમનાજીમાં સ્નાન કરવા ગયા છે ત્યાં વરુણના દૂતો આવીને એને વરુણ લોકમાં લઈ ગયા છે. ભગવાનને ખબર પડી કે બાવાનું હરણ કરી ગયા છે. ત્યારે નંદજીને વરુણ લોકમાંથી લાવ્યા છે. સુખદેવજી કહે છે, રાજન, રાસ પંચાધ્યાયની કથા જીવ અને ઈશ્વરના મિલનની કથા છે. જે જે અધિકારીઓ ગોપી હતી એમણે જ ભગવાનની બંસી સાંભળી છે અને એને આતુરતા થઈને આતુરતા પૂર્વક દોડવા લાગી. કારણ કે એમને દેહભાન ન હતું, જ્યાં સુધી દેહભાન ન થાય ત્યાં સુધી કૃષ્ણની સાથે મળી ન શકાય. ગોપીઓને આતુરતા કેવી છે કે જે કોઈ કામ કરે છે બધા છોડી છોડી જાય છે, તત્કાલ છોડી દે છે. અને હવે નિયમ છે કે કોઈ વસ્તુ છોડ્યા વગર કોઈ બીજી વસ્તુ પ્રાપ્ત ન થાય. મોહન મને મોહી લિયો, લલિત બેન બજાઈ. એ મોહન એ મોહન મન મોહી લિયો, લલિત બેન બજાઈ. મોહન મન મોહી લિયો, મોહન મન મોહી લિયો, એ મોહન
મોહન મન મોહી લિયો લલિત બે બજાયરી મોહન મન મોહી લિયો લલિત બે બજાયરી મુરલી ધૂની શ્રવણ સુનત મુરલી ધોની શ્રવણ સુનત બીબસ ભાઈ માયરી બીબસ ભાઈ માયરી લલિત બે બજાઈ લલિત બે નું બજાઈ. અને ભગવાને જ્યારે વેણું વગાડી દેહ ભાન ભૂલી ગઈ છે. લોકલાજ કુલ કી મરજાદા લોકલાજ કુલ કી મરજાદા બિસરાઈરી લોકલાજ કુલ કી મરજાદા લોકલાજ કુલ કી મરજાદા બિસરાઈરી ઘર ઘર ઉપહાસ સુનત ઘર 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 ઉપહાસ સુનત ને કુનાલ જા લલિત બે નું બજાય લલિત બે નું બજાય મોહન મન મોહી લિયો લલિત બે નું બજાય. જપ તપ વેદ અરુ પુરા જપ તપ વેદ અરુ પુરા કછુ ન સુહાઈરી કોઈ જપ કરતા હતા ઋષિઓ કોઈ તપ કરતા હતા કોઈ પુરાણો વાંચતા હતા સુનાય દિવંશી ચલ પડે મોહન જપ તપ વેદ અરુ પુરાણ જપ તપ વેદ અરુ પુરાણ કછુ ના સુહાઈરી માઈ કછુ ના સુહાઈરી સુરદાસ પ્રભુ કી સુરદાસ પ્રભુ કી લીલા નિગમને ગાઈરી મોહન
મન મોહી લિયો લલિત બેનુ બજાઈ રી લલિત બેનુ બજાઈ રી મોહન મન મોહી લિયો મોહન મન મોહી લિયો વેદ પઢત બ્રહ્મા ભૂલે રંભાતા રંભા જેવી તો કોણ નૃત્યકારી અને નૃત્ય જ્યારે કરતી હતી થાપ ઉપર થાપ પડે નૃત્ય કરતી પણ જ્યાં બંસી સાંભળી ને તાલ ચૂકવા માંડી બે સુરા થઈ ગઈ બે તાલી થઈ વેદ પડત બ્રહ્મા ભૂલે ભૂલે ભગવાને જ્યારે બંસી વગાડી છે ત્યારે બધા જ ઘરના કામ છોડી છોડીને ગોપીઓ ભગવાનની પાસે આવી ગઈ છે. ભગવાને સર્વનું સ્વાગત કર્યું, પધારો પધારો, સુસ્વાગતમ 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 મહાભાગા, આવો ગોપીઓ આવો, તમને હું તમારું સ્વાગત કરું છું, આવકારું છું. શું અત્યારના રાત્રે આ બાજુ ઓચિંતાની ઠેક આ વૃંદાવનની શોભા જોવા આવ્યું લાગો છો કા? હા હા, શરદ ઋતુ છે ને આજે, શરદ પૂર્ણિમા હતો. હા ના ના, જોવું જોઈએ. જોઈ લીધી શોભા? જાઓ હવે ઘરે જાઓ. સ્ત્રીએ છે ને રાત્રે બહુ ભટકાય નહીં ક્યાંય. હા જાઓ ઘરે જાઓ, તમારા પતિઓ રાહ જોતા હશે, બાળકો રાહ જોતા હશે. જાઓ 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 હવે ઘરે જાઓ, પતિઓની સેવા કરો, કુટુંબની સેવા કરો. અહીંયા શું આવ્યું છું અત્યારે? માનો ભગવાન કહે છે કે જેવું તું પેલા તારી તારો ધર્મ સંભાળ, તારું કર્મ કર, પેલા ઘર સંભાળો, દીકરાઓને સંભાળો, સંભાળો પતિને સંભાળો, બધાને સંભાળો, અંતર્મુખ થઈને મારું ભજન કરો. ભગવાન એમ નથી કહેતા કે બધું છોડીને તમે આવી જાઓ. શ્રેષ્ઠ ધર્મ હોય તો ગૃહસ્થા ધર્મ છે અને એમાં જ ભગવાન આવે છે. ભગવાન ગૃહસ્થીને ત્યાં જ આવે છે. હા એટલું કરું, આપણે પાત્રતા બનાવીએ તો ભગવાન આપણે ત્યાંય આવે. આજે આવું જ છે, રાહ જોવે જ છે. પણ કોક નંદ જશોદા બને, કોક વસુદેવ દેવકી બને, કોક દશરથ કૌશલ્યા બને, પાત્રતા જ ગોતે. અંતર્મુખ થઈને રહેવાની જરૂર, મારી પાસે કઈ આવવાની જરૂર નથી. અને હું છે ને સુખ નથી આપતો, હું આનંદ આપું છું ભગવાન કહે છે. માટે જાઓ, તમારે તમારો ઘર સંભાળો, આ સ્ત્રીનો ધર્મ છે. ગોપીઓ કહે છે કે કૃષ્ણ એક તરફથી તમે મને એમને બોલાવો છો ને વળી પાછા હવે પૂછો છો શું કામ આવ્યું. ભગવાન કહે ગોપીઓ ખોટો મારી પર આળ નહીં નાખો, હું કોઈને બોલાવતો નથી. અરે બંસીમાં અમારું નામ તો લેતા હતા. ભગવાન કે હું ક્યાં કોઈનું નામ લેતો, તમે એમાં ભેળવીને તમે સાંભળી લ્યો તો હું શું કરું. અંતે ભગવાનને ગોપીઓએ પૂછ્યું કે આ પતિની સેવાથી, કુટુંબની સેવા કરવાથી, આ બધું કરવાથી શું થાય?
પ્રતિવતા નારીના ધર્મો તો કહ્યા બરાબર, પણ અંતે શું? તો કે અંતે મારી પ્રાપ્તિ થાય, ઈશ્વરની પ્રાપ્તિ થાય. તો પછી તમે તો મને મળી જ ગયા છો, હવે અમારે શું જોઈએ? અને વળી પાછી તમે ત્યાં મોકલો છો નાથ, કે જે છોડવા માટે થઈને પ્રયાસ કરવો પડે છે. અમે વિના પ્રયાસે છોડીને તમારી પાસે આવી ગયું છે, હવે તમે હજી એમ કહો છો કે જાઓ. સહજ રીતે અમે બધું છોડીને તમારે પાસે આવી ગઈ છે. હો નાથ, આ તે કેવો નહીં જે છોડીને આવ્યા છે, વળી પકડાવું? અમારા કેવલ શરીર છે ના, આ સંસારના પતિઓની સાથે પરણા, બાકી અમારો મનનો પતિ તો એ કૃષ્ણ તમે જ છો. અને તમે બહુ કહેશો તો પછી અમારા શરીર જશે, અમારા પ્રાણ નહીં જાય, અમારા મન નહીં જાય, તો અહીંયા જ રહેવાના છે. ભગવાને કહ્યું, ગોપીઓ હું તમારી પ્રેમ પરીક્ષા કરતો હતો. તમારી ઈચ્છા છે ના મારી સાથે રાસ રમવાની, આવો હું તમને રાસ રમાડું છું. અને પછી તો પરમાત્મા કૃષ્ણ અને રાધા, અને પછી જેટલી ગોપી એટલા કૃષ્ણ. ગોપીઓની ઈચ્છા હતી ના કે અમારે પરમાત્માને મળવું છે, અને એથી જેટલી રાધા જેટલી ગોપીઓ એટલા કૃષ્ણ બન્યા છે. એક એક ગોપીને એક એક કાન, એક ગોપી એક કાન. અને પછી તો ભગવાને બંસી વગાડી છે, નૃત્ય પણ છે, સંગીત પણ છે, અને ગાન પણ છે. એને રાસ કહેવાય. ત્રણ વસ્તુ જેમાં હોય એ રાસ. સુંદર મજાનો રાસ રચાણો છે. દેવીઓ પણ આવે છે, લક્ષ્મી બ્રહ્માણી પાર્વતી ને બધી દેવીઓ છે. આજે પણ એમ કહે છે કે વૃંદાવનમાં ભગવાનનો રાસ રચાય. આજે પણ અમુક જે કુંજ છે એમાં કોઈને રહેવા નથી દેતા, ત્યાં પક્ષીઓ પણ નથી રહેતી. આજે પણ નિત્ય મહારાસ થાય છે, ભગવાને રાસ રચાયો. પછી તો શિવજી એકવાર પૂછ્યું ને કે તમે બધા દરરોજ ક્યાં જાઓ છો? મળી મળીને રાતના બહુ મોડિયું જાઓ, મોડિયું મોડિયું આવો છો, આ જાઓ છો ક્યાં તમે? પાર્વતી કે તમારે શું કામ? અમે બાયું બાયું ગમે કરીએ, અમે તમને કોઈ દી પૂછ્યું તમે ક્યાં જાઓ છો, શું કરો છો? તમારે અમારી પંચાયતમાં પડવાનું શું? એમ નહીં પણ જરા અમને કેવું તો પડે ને. આવો ચિંતાના મહેમાન આવી ગયા, વે ભાઈ વેલા આવી ગયા, તો અમારે તમને ગોતવ્યું ક્યાં? તમે જાઓ છો ક્યાં દરરોજ? પાછી તૈયાર થઈ થઈને જાઓ છો? પાર્વતી કીધું કે રહેવા, અમે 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 જાતી હો, તમારું બધું થઈ જાય છે ને, તમારે આમાં કઈ બાકી રહે? તમારું ભોજન એ થઈ જાય, તમારી થાળીઓ ઉટકી નાખીએ છીએ, બધું થઈ જાય ને, પથારી પાથરીને જાય છે. હુઈ જાઓ ને, બેલ મારી એટલે ખોલજો દરવાજો. નહીં નહીં. અને આજે તો શિવજી કીધું કે આજ તો તમે હવે જો તો અમને ન લઈ જાઓ, ન કહો તો હું તમારે હારે આવવાનો. પાર્વતી કીધું કે આ હવે કરી ને ના ના, પણ તમે જાઓ છો ક્યાં? મને કા તો કયો ને કા હું આજે હારે આવવાનો. ભાઈ કહ્યું કે અમે જ્યાં જાય છે ને ત્યાં બધી ગોપીઓ જ હોય છે, ત્યાં કોઈ પુરુષ છે જ નહીં. અમે રાસ રમવા જાય છે, એક કૃષ્ણ છે. લે તો કૃષ્ણ તો છે ને, પછી શું છે? અરે કહ્યું ભાઈ, ત્યાં બીજા કોઈના પતિ આવતા નથી, તમને એવો શું છે તમે મારા ભેગા આવો? અમુક પુરુષો છે ને એવા હોય ને, બેન એક મહિનો ખાલી વેકેશનમાં આવી હોય, પણ જ્યાં હોય મેળો ને રામદા ભેડો જ હોય. મહિના દી મહિના મહિનો બબે મહિના સુધી એમને જમાય, ધીમા દહ વાર ચા કરાવે, ચારે બાજુ બિલ્ડિંગ ઠૂઠિયા હોય,
અને એવા ઉભા પગે રાખે ભાઈ. દીકરી વહી જાય પણ જમાઈ નો જાય. પપ્પા આ અમે ભૈરવ ભૈરવ જાય છે બાયુ બાયુ ત્યાં તમારે નહીં પણ આ કોઈ તમે પાર્વતીને કીધું કા જાવું એટલે લઈ જવા રે કા નેવા દો બે હોય બે જાઓ હમણાં મારી દો તાળું ચાવી રાખદો મારી પાસે. પાર્વતીને થયું આ બધું બગાડશે. તમારે આવું જ છે નક્કી જ છે અને ન લઈ જાય બગાડવું જ છે તમારે એમને. આ અમે બધી બાયુ અમે તમારે આવું ને તો ગોપી બનવું પડે. તો ભગવાન કે હું ગોપી છું એમ ગોપી નહીં હવે તો આ જુઓ બધું પહેરવું પડશે ચણિયો ને હાડી ને. શિવજી કે આ પહેરું લે તમે ચણિયો ને હાડી પહેરશો તો પણ પરણમાં આવ્યા તે દી સફારી પહેરવામાં હું વાંધો હતો. તેથી ધોળાયા હતા મૃગ ચર્મ લગાવીને તો પણ આ દેવતાઓ પિતાંબર ને આપતા તેથી પહેરી લેવું જોઈએ ને. હવે કે ફાડી ચણિયો હવે આના માપના કાઢવા ક્યાંથી. પાર્વતી ના જૂના પરણી ને આવ્યા હતા તેદી ના હતા પાછા વચમાં થોડું શરીર વધી ગયું ઈ થોડાક બ્લાઉઝ હતા ને પાછા ઉતરી ગયું બધા બે ચાર હતા બધા કાઢ્યા બહાર કબાટ ખોલ્યો. હવે એક તો મોડું થાય ને વચમાં તમે આવું ને આવું કરીને બેહો અને પછી એક એક આમ બ્લાઉઝ ચડાવે કેટલાય ચડાવે પણ કાંઈ હરખું કોઈ માપે તો આવે જ નહીં ને કે એના માપનું તો હતું નહીં. પછી તો આમ લીધા ફાટ્યા આમ વાળીને આમથી માર દીધું ફાટ્યું. બ્લાઉઝ પહેરાવ્યું ને ચણિયામાં તો વાંધો ન આવે થોડો ટંગડો હોય તો હાલે ચણિયો પહેરાવી દીધો ને ગાંઠ મારી દીધી ને પછી હવે હાડી પહેરાવી. હવે આને કોઈ દી પિતાંબર ધોતિયું નહોતું પહેર્યું એ આજે હવે હાડિયું પહેરે એટલે માન કરીને આમ કરીને હાડી આમથી આમ બે ચાર તો આમથી આમ પીનું લઈ લઈને આમ આવી અહીંથી આમ મારી છેડો પેલા આમ રાખી દીધું કારણ કે લાજ કાઢવાની હતી. કીધું આમ નહીં હાલે લાજ કાઢવી પડશે. આ આ દાઢી ઉતરી એ તો ન ઉતરી તો તમને ખબર ને પૈણવા આવ્યો તે દી આમનામાં જ હતી. આ આ નાગને ઈ કોઈ મારી અહીંયા આવી તો અંદર જ રહે નાગ કે આતે આવું કેવું કરે કોઈને ભોગવે બીજા. અમે અમારી જિંદગીમાં કોઈ દી હુંડલામાં નથી બેઠા ને આજે આ હુંડલામાં અંદર રહેવું. શિવજી ગળામાં હાર એમને રાખ્યા હો બધા અને માથે છેડો આમ રાખીને પછી તો પીનું ચારે બાજુથી ખોઈ દીધી વાહ સેફટી પીન મારીને વાહ મારીને વાહ મારીને. દીકરીઓ નાની હોય ને પછી એના માપના ન હોય કપડા પછી મોટાઓની સાડી પહેરાવે બેવડી વારીને પછી ચારે બાજુ પીનું મારી દે એમ શિવજીને પહેરાવી સાડી અને પછી એમ જોયું લાજ ક્યાં સુધી દાઢી દેખાતી નથી ને સાડી કરાયો ઘૂમટો તણાવ્યો ત્યાં ક્યાં સુધી રાસ પૂરો થાય ઘરે ન આવે ત્યાં સુધી આમ નામ રાખવાનું. આવું તો હાલો નહીં તો હજી બેસી જાવ. શિવજી કે ના પણ આ તો આવું જ છે હારે ભલે આ કાઢવી પડે લાજ કાઢી. એ લાજ કાઢીને શિવજી અહીંયા રાત રાસ લીલાની શરૂઆત છે. એક પછી ભગવાન કૃષ્ણ બંસી વગાડી અને એક પછી એક ગોપી મંડી આવા. પાર્વતી કે આ હરખું રહે ને કાંઈ કાંઈ વાંધો નહીં જોજો. અરે કાંઈ નહીં. અને શિવજી પાર્વતીની સાથે આવે ધીરે ધીરે. પાર્વતી ને મના કિયા પે બહુ ના પડી તો એમ જાણ્યો ના માને ત્રિપુરારી. આજે વ્રજ નારી બની ને ભગવાન શિવજી રાસલીલા જોવા આવે છે ભગવાન કૃષ્ણની. અને ધીરે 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 આવ્યા કુંડાળું ગોઠવાણું ગોળ ગોળ બધા ઉભા રહી ગયા. એક દો અને તીન રાસ થયો શરૂ. એ હરી વેણ વાય છે રે હો વનમાં
એ હરિ વેણ વાય છે રે હો વન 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 એ વાલો વેણ વાય છે રે હો વન વાલો વેણ વાય છે રે હો વન વાલો વેણ વાય છે વાલો વેણ વાય છે રે હો વન એનો ને હલાગો રે મારા તનમાં એનો ને હલાગો મારા તનમાં એનો ને હલાગો રે મારા તનમાં એનો ને હલાગ્યો હો મારા તનમાં ચિતડા મચટ હરિ વેણ વાય છે રે હો વાય છે રે હો વનમાં ચિતડામાં ચટપટે રે હો લાગી ચિતડામાં ચટપટે રે હો લાગે ચિતડામાં ચટપટે રે હો લાગી ચિતડામાં ચટપટે રે હો લાગે જીવન જોવા ને હું જાગી જીવન જોવા ને હું જાગે જીવન જોવા ને હું જાગી જીવન જોવા ને હું જાગે એ હરિ વેણ વાય છે રે હો વન માં હરિ વેણ વાય છે રે હો વન માં રસિયાજી ના હો રે રાગે રસિયાજી ના રે હો રાગે રસિયાજી ના રે હો રાગે રસિયાજી ના રે હો રાગે વ્યાકુળ કીધા છે વે રાગે વ્યાકુળ કીધા છે હરિ વેણ વાય છે રે હો વન માં આજ હરે વેણ વાય છે રે હો વન એ વાલો વેણ વાય છે રે હો વન માં મારો વાલો વેણ વાય છે રે હો વન માં એ હરિ વેણ વાય છે રે હો વન માં એ હરે દાસ મિથાના રે હો સ્વામી દા
दास मिठाना रे हो स्वामी दास मिठाना रे हो स्वामी हे दास मिठाना रे हो स्वामी दास मिठाना ભગવાન કૃષ્ણએ વેણું વગાડી પછી તો એવી વેણું વગાવી ગોપીઓ ભાન મંડી ભૂલવાઓ પણ ભગવાન કૃષ્ણનું પછી નજર ગઈ રાધા હમણાં કોઈને લગ્ન થયા છે કેમ આ કોક નવી પરણીને ગોપી આવી હોય એવું લાગે છે હમણાં તો કઈ છે નહીં કંકોત્રી નથી કાડે નથી જમવાનું હમણાં તો હું ઘરમાં જ હોઉં છું કઈ જાનું નીકળી નથી કોઈની તો પછી આ ગોપી કોણ છે નવી ક્યાંય આજુબાજુના ગામડાની કોઈ આવી છે રાધા કે ઓળખાણ નથી પડતી હો પાર્વતી આગળ રાખ્યા છે શિવને પાછળ પાર્વતી બરાબર કહેતા ધ્યાન રાખજો તાલમાં પગલા માંડો ને શિવ જેવું તો બીજું કોણ તાલ જાણે જાણે તાંડવ નૃત્ય કર્યું અને જ્યારે ડમરું વગાડતા ભગવાન શિવજી ત્રણેય લોકને પાવન કરી દે પણ આજે એ તાંડવ કરતા ત્યારે હાડિયું કે આંખે ચણિયા નહોતા પહેર્યા એટલે પછી પણ આમાં તો હાડીને ચણિયું પહેર્યું એટલે બધું હાચવી હાચવીને હાઈલાઈ નથી કોઈ દી તે માંડ માંડ કરીને બધાને તાલી પડે પછી આમ પડે બે તાલા બહુ થાય અમુક અમુક ગમે એવડા થાય તો એને તાલી પાડતા જ ન આવડે બધાને તાલી પડી જાય પછી ફટ દઈને પડે ભગવાન કઈ જોવું પડશે ત્યાં અહીં તો કોઈ લાજ કાઢતી જ નથી જુઓ ને એકે ગોપીઓ કાઢે આને તે હવે શું છે તે લાજ કાઢવાનો શોખ લાગ્યો કે આ છે ને હમણાં વાત ગઈ હતી કથામાં નગર પીપળિયા તે નગર પીપળિયામાં ગઈ હતી ને તે આ ભાઈ આ પરિવારની હારે બે હતી ને તે એમાં એને લાગી ગયું તે મીંડી લાજ કાઢવા એને એમ કે આ બધું કાઢે મારે કાઢવાની હતી આ સિદ્ધિ આવી નગર પીપળિયા હતી કથામાંથી જ ઠીક તો બરાબર ગોરસિયાની વહુ છે હવે એ તો ઊંચું કરે તો ખબર પડે ગોરસિયાની કે વગર રસિયાની વહુ છે એ તો હવે આમાં એ નિરસિયાની છે કે પછી ગોરસિયાની છે કે રસિયાની વહુ છે એ તો હવે એ તો ઊંચું કરે તો ખબર પડે ભગવાન શિવજીએ ધ્યાન ધર્યું અરે ભોળે દ્વારિકાધીશે ભગવાન કૃષ્ણે ધ્યાન ધર્યું કે જોવું તો ખુરામાં કોણ આવ્યું છે આ
અને જોયું તો ખબર પડી કે ઓહો હો હો, આ તો મહાદેવ આવ્યા છે આજે રાસરમમાં. મહાદેવ તમે આજે રાસરમમાં આવ્યા, ઠીક છે ભલે આવ્યા, તો હવે જુઓ હવે તમે ભલે. અને ભગવાન કૃષ્ણએ બંસી એવી બજાવી, એવી બજાવી, એવી બજાવી હો. ઓલી ગોપીઓ તો તાલમાં બધી એક પછી એક ધીરે ધીરે ચાલુ થઈ ગયો. અને પછી ચલતી આવે ને એટલે પછી મોટી ઉંમરના બેનો મને આમ ખડવા, યુવાન બેનો હોય બધા એકદમ નાચી નાચીને કૂદતા. આ શિવજીને હવે આવ્યું, હવે સાચો ખરાખરીનો ખેલ, હવે જલ્દી પગ ઉપડે નહીં. આવી ચલતી આમ થી આમ પગ મીંડા પડવા, આમ હાડી હાચવવા જાય, પગ આડો પડે, પગ આડો પડે ને એને તાલમાં લેવા જાય, તે વળી ઓલો આડો પડે એને અંદર આમ બરાબર રાખે, આમ કરીને માનમાન સાડીને છેડો રાખીને આમ આમથી આમ કરે ને આમથી આમ કરે ને આમાં બધું આયરે કરવું કેમ, પછી તાલી કેમ પાડવી. પણ એવી ભગવાન કૃષ્ણએ બંસી બજાવી કે મૈંડા ધીરે ધીરે હવે સમાધિમાં જવા, અને સમાધિમાં મૈંડા જવાથી મૈંડી એક એક પીનો નીકળવા, પીનો નીકળવા, મૈંડી છેડો ધીરે ધીરે મૈંડો હવે નીકળવા. ને ત્યાં તો ઓલા કે આયશ ક્યાર ના અંદર પૂરી દીધા હતા કુંડલામાં, એક પછી એક નાગ આમથી આમ મૈંડો આવવા ને આમથી આમ શિવજી લાગી ગઈ સમાધિ બેસી ગયા. અને પછી કૃષ્ણએ બંસી જ્યાં બંધ કરી ત્યાં તો શિવજીને સમાધિ લાગી ગઈ. પાર્વતી કે કૈરાન પોવારા જતા ના પાડતી હતી કે રેવા દો ન આવાય તમારું કામ નહીં. આ આ અંતે થયું ને, ભગવાન શિવજીને સમાધિ લાગી. અને પછી તો ભગવાન કૃષ્ણ આવ્યા છે એમની પાસે. ઓહો મહાદેવ આ તમે પણ રાસરમમાં આવ્યા. અને પછી એમ કહે કે ત્યાં ભગવાન શિવજીની સ્થાપના કરી, ગોપેશ્વર મહાદેવ ગોપીનું રૂપ લઈને આવ્યા છે. યાને કૃષ્ણની સાથે રાસ રમવો હોય તો ગોપી બનવું જ પડે. ગોપેશ્વર મહાદેવ કીધા. અને આજે પણ એમ કે વૃંદાવનમાં આપ જાત્રાએ ગયા છો તો એમણે ત્યાં જોયું હશે એ મહાદેવને કાયમ ગોપીનો શિંગાર થાય છે. બાકી મહાદેવના દરવાજા કાયમ માટે ખુલ્લા હોય, પણ અહીંયા પછી સાયમ થાય ત્યારે શિંગાર હોય, દરવાજાઓ બંધ થઈ જાય છે. ગોપેશ્વર મહાદેવની સ્થાપના થઈ છે, યાની મહાદેવ પણ રાસ રહ્યા છે. પછી તો ગોપીઓને જરા અહંકાર આવ્યો. ગોપીઓને થયું કે આ કૃષ્ણ છે ને અમારા વગર રહી જ શકતો નથી, એ તો ખાલી ઉપર ઉપરથી કહે છે જાઓ છો જાઓ છો જાઓ તમે જાઓ, બાકી અમારા વગર રહી નથી શકતા. ભગવાન કૃષ્ણને થયું ગોપીઓને અભિમાન આવ્યું છે, એથી ભગવાન છે ને ત્યાંથી અદૃશ્ય થઈ ગયા છે. રાધાજીને લઈને અદૃશ્ય થયા. અને એ જ્યારે અદૃશ્ય થયા છે